મુસ્લિમ એજ્યુકેશન ઈ લર્નિંગ ક્લાસની અંદર તમારું સ્વાગત છે. 11 સાયન્સ મેથેમેટિક્સ એનું બીજું ચેપ્ટર સંબંધ અને વિધેય રિલેશન એન્ડ ફંક્શન એનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે કોઈ પણ વિધેય આપેલા હોય એ વિધેય ઉપરથી એનો પ્રદેશ અને એનો વિસ્તાર કઈ રીતે મળે એ આપણે જોયું હતું. અગાઉ એના ઉપરથી આપણે સંબંધ હોય, સંબંધ ઉપરથી એનો પ્રદેશ અને કઈ રીતે મળે એનો પણ આપણે અભ્યાસ કર્યો હતો. હવે આપણને કોઈ વિધેયના સ્વરૂપમાં સમીકરણ આપેલું હોય તો એની કિંમત કઈ રીતે મળે એ આપણે નક્કી કરવાનું છે. અને વિધેયની કિંમત આપેલી હોય તો એની અંદર જે ફંક્શન આપેલા, એની અંદર જે કોઈ પણ વેરિયેબલ છે એની કિંમત કઈ રીતે મળે એ નક્કી કરવાનું છે. તો સૌથી પહેલા આપણી પાસે રકમમાં છે કે વિધેય ટી, એટલે કે ટી વિધેય છે એ સેલ્સિયસ ઉષ્ણ તાપમાન અને ફેરનહીટમાં ઉષ્ણ તાપમાન વચ્ચે રૂપાંતર કરતું સૂત્ર છે. એટલે કે બે તાપમાનની અંદર જે એકમો છે એમાં રૂપાંતર કરતું જે સૂત્ર છે એ આપણને આપેલું છે ટી ઓફ સી બરાબર 9c/5 + 32. આ આપણને તાપમાનમાં રૂપાંતરનું સૂત્ર આપેલું છે. વિધેય ટી છે જેમાં આપણે અગાઉ વિધેય આવતું હતું ને એફ ઓફ એક્સ, જે આપણે અગાઉ ભણ્યા. એફ ઓફ એક્સ બરાબર કોઈ સમીકરણ આપેલું હોય x² - 9 વર્ગમૂળની અંદર, તો એનો પ્રદેશ અને વિસ્તાર મેળવો. તો અહીંયા જે વિધેય છે એ ટીના સ્વરૂપનું વિધેય છે. એટલે વિધેયના નામ કોઈ પણ હોઈ શકે છે. તો અહીંયા વિધેય છે એ ટીના સ્વરૂપનું છે. હવે તો નીચેના મૂલ્ય શોધો. એટલે હવે આપણે મૂલ્ય શોધવાના છે આ વિધેય ઉપરથી. સહેલું જ છે, કાંઈ અઘરું છે નહીં. બહુપદીની અંદર પણ તમે આ કામ કરેલું છે. હવે એમાં ત્રણ આપણે મૂલ્ય મેળવવાના છે. એક ટી ઓફ 28, ટી ઓફ -10 અને ટી ઓફ સી બરાબર 212 આપેલા છે. તો સી ની કિંમત મેળવવાની છે. એટલે પેલા બેમાં આપણે વિધેયની કિંમત જ મેળવવાની છે અને ત્રીજાની અંદર વિધેયની કિંમત આપેલી છે. તો હવે એના ઉપરથી જે વેરિયેબલ સી છે અંદર, એ સી ની કિંમત મેળવવાની છે. તો પેલા ટી ઓફ 28 છે એને આપણે મેળવીએ. તો સૌથી પહેલા તો જે આપણને સૂત્ર આપેલું છે એ સૂત્ર જ લખવાનું. ટી ઓફ સી બરાબર 9c/5 + 32. જે સૂત્ર છે એને આપણે લખી નાખ્યું. હવે એના પછી અહીંયા આપણને કિંમત આપેલી છે ટી ઓફ 28. એટલે ટી ઓફ સી નું જે સૂત્ર છે એમાં સી ની કિંમત 28 છે. તો આપણે સી ની જગ્યાએ 28 મૂકશું અને સાદુરૂપ આપી દેશું. જે આવશે એનો જવાબ થશે. તો હવે ટી ઓફ સી ની જગ્યાએ ટી ઓફ 28 થઈ જશે. હવે સી જ્યાં હશે અહીંયા 28 થઈ જશે. જો 9c/5 છે તો 9 અને 5 એમ નામ રહેશે. 9 ની સાથે ગુણાકારમાં સી છે તો ગુણાકારમાં 9 ની સાથે 28 આવી ગયું. પ્લસ 32 છે એમ નામ. હવે 9 અને 28 જો અહીંયા 5 ની સાથે કોઈ સંખ્યાનો ભાગ ચાલશે નહીં, એટલા માટે ડાયરેક્ટ બેનો ગુણાકાર કરી નાખીએ. 28 × 9 એટલે 252 અને છેદમાં 5 છે એમ નામ. હવે અહીંયા અપૂર્ણાંક સંખ્યા છે 32 ના છેદમાં કાંઈ છે નહીં, તો આપણે 1 સમજી લઈએ. તો હવે 1 નો ગુણાકાર 252 સાથે થશે, 5 નો ગુણાકાર 32 સાથે થશે. ચોકડી ગુણાકાર જે લસાનો નિયમ છે. 252 × 1 એટલે 252 પ્લસ 32 × 5 એટલે 160 અને છેદમાં 5 × 1 એટલે 5. આ બેનો સરવાળો કરશું એટલે 412 અને છેદમાં 5 એમ નામ. એટલે આ જે કિંમત મળી એ ટી ઓફ 28 ની કિંમત મળી. એટલે હવે આપણને આવી જ રીતે કોઈ પણ કિંમત આપેલી હોય, ટી ઓફ 0 હોય, ટી ઓફ -5 હોય, ટી ઓફ 20/50 હોય, ગમે એવી સંખ્યા હોય, પૂર્ણાંક સંખ્યા હોય, અપૂર્ણાંક સંખ્યા હોય, વિભાજ્ય અવિભાજ્ય ગમે એ સંખ્યા હોય, જ્યારે ટી ઓફ કરીને કોઈ પણ કિંમત મેળવવાની કીધી હોય તો બસ જ્યાં ટી ઓફ કરીને જે કિંમત આપી છે એ સી ની જગ્યાએ મૂકી દેવાની, એની સાથે ગુણાકારમાં, અને સાદુરૂપ આપશો એટલે છેલ્લે જે જવાબ મળે એ તમારા વિધેયની કિંમત થશે. હવે એના પછી બીજો એક્ઝામ્પલ એના ઉપરથી જ આપેલો છે ટી ઓફ -10. અહીંયા ધન સંખ્યા હતી, અહીંયા ઋણ સંખ્યા છે. તો -10 છે તો કામ તો એ જ કરવાનું છે. સી ની જગ્યાએ -10 મૂકી દેવાના. ફરીથી ટી ઓફ સી બરાબર સૂત્ર પહેલા લખી નાખવાનું જે છે ટી ઓફ સી બરાબર 9c/5 + 32. હવે સી ની જગ્યાએ -10 લખવાના છે. તો 9 એમ નામ ગુણ્યા સી ની જગ્યાએ -10. જો અહીંયા માઇનસ નિશાની છે એટલા માટે આપણે કૌંસ કરેલો છે. માઇનસ નિશાની ન હોય તો કૌંસની જરૂર નથી, પરંતુ માઇનસ નિશાની છે એટલે કૌંસ કરેલો છે. હવે 9 ગુણ્યા -10 અને છેદમાં 5. હવે જો 10 × 9 એટલે 90 થશે.
એટલે માઇનસ નિશાની છે એટલા માટે -90 અને છેદમાં 5 એમ નામ. હવે 5 અને 90 એનો ભાગ ચાલશે, 18 × 5 90 થશે એટલે એનો ભાગ આવશે એટલે માઇનસ નિશાની એમ નામ અને આનો જવાબ આવશે 18, તો 18 અને પ્લસ 32 છે 32 એમ નામ. હવે એકની નિશાની પ્લસ છે, એકની નિશાની માઇનસ છે, બાદ બાકી થશે. 32 - 18 કરશું એટલે 14 મળશે, એટલે t ઓફ -10 એની કિંમત છે એ 14 થશે. એટલે આવી રીતે આપણને કોઈ પણ વિધેય આપેલા હોય એના ઉપરથી એની કિંમત મેળવવાની કીધી હોય, એનું મૂલ્ય મેળવવાનું કીધું હોય તો એની અંદર જે વેરિયેબલ છે એની જગ્યાએ કિંમત મૂકી દેવાની અને સાદુરૂપ આપશો એટલે આપણને એ વિધેયની કિંમત મળશે. હવે એના પછીનો એક્ઝામ્પલ થોડોક અલગ છે કાંઈ નહીં, આની જેમ જ છે, સાદુરૂપ જ આપવાનું છે, પરંતુ એમાં ખાલી રકમ એક જોવાની છે, સમજવાની છે સરખી. અહીંયા આપણને t ઓફ 28 નું મૂલ્ય મેળવવાનું કીધું છે, અહીંયા t ઓફ -10 નું મૂલ્ય મેળવવાનું કીધું છે, જ્યારે અહીંયા t ઓફ c બરાબર 212 આપેલા છે. એટલે કે જે આપણને વિધેય આપેલું છે એની કિંમત આખી આપેલી છે, તો વિધેયની અંદર જે વેરિયેબલ છે એ નથી આપણી પાસે, એટલા માટે એ c ની કિંમત શોધવાની છે. એટલે t ઓફ c ની કિંમત આપણને 212 આપેલી છે, એટલે t ઓફ c ની જગ્યાએ 212 મૂકશું, c ની જગ્યાએ નહીં, c ની કિંમત આપણે મેળવવાની છે. તો ફરીથી આપણે સૂત્ર લખીએ, t ઓફ c બરાબર 212 આપેલું છે તો c ની કિંમત મેળવશું, t ઓફ c બરાબર 9c/5 + 32. હવે t ઓફ c ની જગ્યાએ 212 આ એની કિંમત જે આપણને આપેલી છે એ બરાબર 9c/5 + 32 એમ નામ. હવે અહીંયા આપણી પાસે જે આ c છે એ c ની વેલ્યુ આપણી પાસે છે નહીં, અગાઉના એક્ઝામ્પલમાં હતી, અહીંયા નથી, તો હવે c ની કિંમત મેળવશું. તો હવે c ની કિંમત મેળવવા માટે અહીંયા બરાબરની સામેની સાઈડમાં જેટલી વસ્તુ છે એ બધાની એક બાજુ ભેગી કરવાની અને એક બાજુ c વાળું પદ છે એને ભેગું કરવાનું, અને c ની સાથે જેટલી વસ્તુ હોય એને સામે જવા દેવાની, એટલે c ની કિંમત મળશે આપણને. એટલે 32 છે અને 212 છે એને ભેગા કરી નાખી, 9c/5 છે એને એમનામ ઉપરથી આપણે c ની કિંમત મેળવી શકશું. તો હવે ફરીથી શું કરવાનું છે, જે c વાળું પદ છે એના સિવાયની બધી જ સંખ્યા એક બાજુ ભેગી કરશું, તો 9c/5 એની સાથે 212 - 32 થઈ જશે, 32 સામે જશે એટલે 212 - 32 એટલે 180 આવશે, તો 9c/5 બરાબર 180 થશે. હવે c ની સાથે હજી બે સંખ્યાઓ છે, 9 અને 5, બે ગુણાકારના સ્વરૂપમાં છે. 9 અને 5 એટલે 9 અંશમાં છે અને 5 છેદમાં છે, એને પણ આપણે બરાબરની સામે જવા દેશું, એટલે 5 છે એ છેદમાં છે તો સામે અંશમાં જશે, અને 9 છે એ અંશમાં છે તો સામે છેદમાં જશે. એટલે 180 ની સાથે 5 ગુણાકારમાં આવશે અને 9 છે એ ભાગાકારમાં આવશે. તો c બરાબર 180 × 5 અને છેદમાં 9. હવે આનું ફરીથી આપણે સાદુરૂપ આપી દેશું, 180 એટલે 20 નો 180 થશે, એટલે 9 અને 180 નો ભાગ ચાલશે, એટલે હવે અહીંયા આવશે 20, 20 × 5 એટલે 100 થશે, એટલે આપણને આ c ની કિંમત મળી 100. તો આવી રીતે કોઈ પણ હવે c ની કિંમત આપણને 100 મળે છે, c ની કિંમત કેના ઉપરથી મેળવી, તો આપણને છે વિધેયની કિંમત આપેલી છે 212, એના ઉપરથી આપણે વેરિયેબલની કિંમત મેળવી. તો આવી જ રીતે કોઈ પણ વેરિયેબલ આપેલા હોય તો એના ઉપરથી વિધેય મળે, અને વિધેય આપેલા હોય તો એના ઉપરથી વેરિયેબલની કિંમત મેળવી શકાય. તો આવી રીતે આપણને રકમની અંદર કોઈ પણ ફંક્શન કોઈ પણ પ્રકારનું આપેલું હોય એના ઉપરથી જે કિંમતો આપી હોય એના સિવાયની એક કિંમત મેળવવાની હોય તો હવે આપણે સિમ્પલ એની અંદર એ કિંમત મૂકીને બાકીની કિંમત છે મેળવી શકાય. થેન્ક યુ.